નમસ્કાર બાળમિત્રો, કેમ છો? મજામાં ને? નીલમાધવ શાળા પરિવારમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે ધોરણ 4માં વિષય ગુજરાતી ભણીશું. તો ધોરણ 4 વિષય ગુજરાતી પાઠ 2 તેને તે ઉગશે. તેને તે ઉગશે પાઠ 2 પાઠ્યપુસ્તકમાં. તો દરેક બાળમિત્રોનું ધ્યાન અહીંયા પાઠ્યપુસ્તક પાઠ 2 અને અહીંયા મારી સાથે વાંચવાનું છે અને દરેક બાળમિત્રો ધ્યાનથી કવિતા સાંભળે. તમારા શિક્ષક પાસેથી ગીતડું સાંભળો, જીલગાન કરો અને જાતે ગાઓ. ચાલ આપણે ફરવા જઈએ, ચાલ આપણે ફરવા જઈએ, ઝાડ પહાડને મળવા જઈએ. ચાલ આપણે ફરવા જઈએ, હરણા પાસે હળવા જઈએ, ઝરણા પાસે દોડી જઈએ, ફૂલડા સાથે રમવા જઈએ. ચાલ આપણે ફરવા જઈએ, આંબા ડાળે ઝૂલવા જઈએ, નદી કિનારે ભમવા જઈએ, હામ ભરીને તરવા જઈએ. ચાલ આપણે ફરવા જઈએ. તો આ સરસ મજાનું ગીત બાળમિત્રો તમારે ગાવાનું છે. ચાલ આપણે ફરવા જઈએ, ચાલ આપણે ફરવા જઈએ, ઝાડ પહાડને મળવા જઈએ. એટલે કે ઝાડ છે, મોટા મોટા પહાડો હોય ત્યાં આપણે ફરવા જઈએ. ચાલ આપણે ફરવા જઈએ, જ્યાં ઝાડ હોય, પહાડ હોય એવી જગ્યાએ આપણે જઈએ. હરણા પાસે હળવા જઈએ. એટલે કે જ્યાં હરણ હોય, ઝાડ હોય, પહાડ હોય, હરણ હોય, પાણીનું ઝરણું જતું હોય ત્યાં આપણે દોડી જઈએ, કે ત્યાં આપણે દોડીને ફરવા જઈએ. આપણે જેને કહીએ ને કુદરતી દ્રશ્ય જેવું. ફૂલ સાથે રમવા જઈએ, જ્યાં ફૂલડા ખીલેલા હોય એની સાથે રમવાનો આનંદ આવે એવી જગ્યાએ આપણે જઈએ. આંબા ડાળે ઝૂલવા જઈએ, જ્યાં આંબાનું ઝાડ હોય તો એની ડાળે આપણે ઝૂલવા જઈએ. નદી કિનારે ભમવા જઈએ. તો બાળક શું કહે છે? જ્યાં ઝાડ હોય, પહાડ હોય, પછી નદી જતી હોય, હરણ હોય ત્યાં, પછી નાનું એવું ઝરણું ત્યાંથી જતું હોય, ફૂલડા ઉગેલા હોય, આંબાનું ઝાડ હોય એવી જગ્યાએ આપણે ફરવા જઈએ. નદીમાં આપણે તરવા જઈએ, કે ત્યાં નદી હોય તો આપણે નદી કિનારે રમીએ, તરીએ, આવી જગ્યાએ જઈએ આપણે. ચાલ આપણે ફરવા જઈએ. ગાવાની મજા પડે તેમ રમવાની પણ મજા પડે, ચાલો એક રમત રમીએ. ગાવાની મજા પડે તેમ રમવાની પણ મજા પડે, ચાલો એક રમત રમીએ. શિક્ષકે રમાડનાર જ્યારે કહે ગાય ઉડે તો તમારે ફર કહી 2 હાથ વડે ઉડવાનો અભિનય કરવો. આપણે આ રમત બાળમિત્રો તમે બધા રમેલા હશે. ચકલી ઉડે, મોર ઉડે, કોયલ ઉડે, ગાય ઉડે. તો આપણે જ્યારે ગાય ઉડે ત્યારે આપણે ઉડાડીએ તો એ વ્યક્તિ આઉટ થઈ જાય ને. ફર બોલે તો ગાય ઉડે નહીં, એ વ્યક્તિ આઉટ કરતા. પણ આમાં ઊંધું છે. ગાય ઉડે તો તેમાં ફર કહેવાનું. શેમાં ફર કહેવાનું? ગાય ઉડે એમાં. અહીંયા ફર 2 હાથ વડે ઉડવાનો અભિનય કરવો. પણ રમાડનાર બોલે કાબર ઉડે તો તેમાં ફર બોલવું નહીં, કે અભિનય પણ કરવાનો નથી. જો ગાય ઉડે એમ કહે તો ફર એમ ઊંચી આંગળી કરીને આપણે અભિનય સાથે બોલવાનું. પણ જો કાબર ઉડે એમ કહે તો એમાં બોલવાનું પણ નથી અને અભિનય પણ કરવાનો નથી. જ્યારે પક્ષીનું નામ બોલે ત્યારે ફર નહીં કરવાનું અને પ્રાણીનું નામ બોલે ત્યારે જ ફર કરવાનું. જે ભૂલ કરે તેણે તે વખતે જે પશુ પક્ષીનું નામ બોલાયું હોય તેનો અવાજ કાઢી બતાવવાનો. દાખલા તરીકે રમાડનાર કહે કે ચકલી ઉડે, ત્યારે જે વિદ્યાર્થી ફર બોલ્યો હોય તેણે ચકલી બોલે એવું ચીચી બોલી બતાવવાનું રહેશે. જરૂર પડે તો શિક્ષકે મદદ કરવી. તો આપણે એમ બોલીએ ને ગાય ઉડે, ભેંસ ઉડે,
તો આપણે જે ફર બોલ્યા હોય એને આઉટ કરતા. આમાં ઊંધું છે. ગાય ઉડે એમાં તમારે ફર બોલવાનું છે અને પક્ષી ઉડે એમાં ફર બોલવાનું નથી. જે વ્યક્તિ પક્ષી ઉડે એમાં ફર બોલે તો એને એ પક્ષીનો અભિનય કરવાનો છે અને એના જેવો અવાજ કાઢવાનો છે. અભિનય ના કરે તો એ પક્ષી જેવો અવાજ કાઢી બતાવવાનો છે. જાણે કે મોર વખતે બોલ્યા હોય ફર, તો મોર કેમ બોલે? ટેહું ટેહું એવો અવાજ કાઢી બતાવવાનું, બોલીને બતાવવાનું રહેશે. આ એક રીતની રમત છે બાળમિત્રો. જુઓ અને કહો. અહીંયા કયા કયા પક્ષીઓ આપેલા છે બાળમિત્રો? જુઓ પહેલા ચિત્રમાં, બીજા ચિત્રમાં. તો આમાં કેટલા બધા પક્ષી છે? કબૂતર, કૂકડો, કાગડો, કાબર, ચકલી, કબૂતર છે ને? કેટલા બધા પક્ષીઓ આપેલા છે આપણને. કોને કલગી સૌથી સારી લાગી? અહીંયા પ્રશ્ન પૂછ્યા એ ચિત્ર જોઈને. પેલું કોની કલગી સૌથી સારી લાગી? તો આપણે જવાબ આપવાનો છે કે આપને કૂકડાની કલગી સૌથી સારી લાગી. આ પક્ષીઓમાંથી તમે કયા કયા પક્ષીઓ જોયા છે? તો આપણે લગભગ બધા પક્ષીઓ જોયેલા છે ને આ બધા પક્ષીઓ બાળમિત્રો. ચકલી, કબૂતર, પોપટ, કાબર, કૂકડો આ બધા જોયેલા જ છે. તેઓ શું ખાતા હોય છે? કોઈ પણ બે પક્ષી વિશે કહો. તો ચકલી છે એ દાણા ચણે, કબૂતર એ દાણા ચણે, કાગડો એઠવાડો ખાય. કોઈ પણ બે પક્ષીઓનો અવાજ કાઢો. અહીંયા તમારે બે પક્ષીઓનો અવાજ કાઢવાનો છે. કોયલ કેમ બોલે? કબૂતર તો કે ઘૂઘૂ, ચકલી તો કે ચીચી. કાબર અને ચકલીની જેમ ચાલી બતાવો. તમારા આંગણામાં કયા કયા પક્ષીઓ આવે છે? તો આપણે આંગણામાં દાણા નાખીએ ત્યારે ક્યાં પક્ષીઓ આવે? તો કે કબૂતર આવે, ચકલી આવે, પોપટ આવે, પછી કાબર આવે. એક કૂકડીને એવું કંઈક શીખવાનું મન થયું જે બીજા પક્ષીઓ વિચારી પણ શકતા ન હતા. તેની વાર્તા સાંભળો અને વારંવાર વાંચો. બસ બાળમિત્રો, આપણે અહીંયા સુધી શીખીશું. પછીના વિડીયોમાં હું તમને વાર્તા સંભળાવીશ. અસ્તુ. જય શ્રી